એક ગરબા રાસ ટાઈપનું છે. મીન્સ આના ઉપર જ્યારે મારી દીક્ષાનું પેલું 5 દિવસનો મહોત્સવ હતો ત્યારે આ પદ ઉપર બધી રીનાને બધા તો યાદ બી હશે. એક તો પેલું પરકમ્મા કરીને લાગુ પાય સદગુરુ મારા એ, અને શ્રી અનંતજીને શું કરો વોઝ ટુ બી પરફોર્મડ ઓન ગરબા. પણ હમણાં કોઈ ગરબા લેતા નહીં. સો પહેલાં ગાય છે, તમને કેટલું સમજાય છે, પછી વાંચો પછી સમજાવીશ ને પછી પાછું એકવાર ગાશે. સ્ટાર્ટ. શ્રી અનંતજીને શું કરો સાહેલડિયા, વાલા ચોળ મજીઠનો રંગ રે ગુણ વેલડિયા. સાચો રંગ તે ધર્મનો સાહેલડિયા, વાલા બીજો રંગ પતંગ રે ગુણ વેલડિયા. ધર્મ રંગ જીરણ નહીં સાહેલડિયા, વાલા દેહ તે જીરણ થાય રે ગુણ વેલડિયા. સોનું તે વીણશે નહીં સાહેલડિયા, વાલા ઘાટ ગળામણ જાય રે ગુણ વેલડિયા. ત્રાંબુજે રસવેધિયું સાહેલડિયા, વાલા તે હોય જાચું હેમ રે ગુણ વેલડિયા. હરી તાંબુ તે નવી હુએ સાહેલડિયા, વાલા એ હવો જગ ગુરુ પ્રેમ રે ગુણ વેલડિયા. ઉત્તમ ગુણ અનુરાગથી સાહેલડિયા, વાલા લહીએ ઉત્તમ ઠામ રે ગુણ વેલડિયા. ઉત્તમ નિજ મહિમા વદે સાહેલડિયા, વાલા દીપે ઉત્તમ ધામ રે ગુણ વેલડિયા. ઉદક બિંદુ સાયર ભલો સાહેલડિયા, વાલા જીમ હોય અક્ષય અભંગ રે ગુણ વેલડિયા. વાચક યશ કહે પ્રભુ ગુણે સાહેલડિયા, તીમ મુજ પ્રેમ પ્રસંગ રે ગુણ વેલડિયા. શ્રી અનંતજીને શું કરો સાહેલડિયા, વાલા ચોળ મજીઠનો રંગ રે ગુણ વેલડિયા. So yesterday, Nemiji was saying that Yasho Vijayji is my favorite favorite what? ના 24 ખાલી નથી એટલે whatever. Why? Because he had a head and a heart. તમે સવાસો ગાથામાં એક એક કડીમાં કેટલું બધું વિચારનું મટીરિયલ છે એ બી જોઈ શકો છો. અને એવા તો કેટલા ઉત્તમ ઉત્તમ ગ્રંથો છે. આપણે જ 2-3 તો 8 દ્રષ્ટિની સજાય, જ્ઞાનસાર, સવાસો ગાથાનું સ્તવન, આ દ્રવ્ય ગુણ પર્યાય રાસ, અને એટલે
સ્વાભાવિક છે કે ન્યાયાચાર્યની પદવી વગેરે એટલે ન્યાયયુક્ત યુક્તિપૂર્વક એક વાતને રજૂ કરવાની એક આખી શોર્ટમાં પણ છતાં એના ઉપર શંકા ન થાય, એના માટે કોઈ ક્વેશ્ચન ન રહે, તમે કોઈ તમારી વાતને ખંડન ન કરી શકે એ રીતે રજૂઆત કરવાની એક આખી એક શૈલી, ટેલેન્ટ વગેરે. સો મેન ઓફ હેડ એન્ડ હાર્ટ. તમે પદમાં જુઓ તો આમાં ખાલી લવ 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 અને એક બાલક જેવો મિત્ર બી નહીં, પત્ની પણ નહીં, પણ એક બાલક જાણે માતા કે પિતા, એનો કોઈ કેટલાકને પિતાવાલા હોય કે કેટલાકને માતાવાલી હોય. તને મમ્મી કે પપ્પા? તને? હા. સો એની મમ્મી ને એના પપ્પા. સો દેટ્સ વાય આઈ હેવ ટુ સે માતા કે પિતા જે બી હોય, પણ એના માટે જેવો ભાવ હોય, એક એટલી અંતરંગ શ્રદ્ધા હોય મા બાપ પ્રત્યેની હોય કે ના પાડશે ને તો પણ હું જીદ કરીશ તો મને આપશે જ. રાઈટ? એકવાર બે વાર કોઈ વાર કહેવું પડે, પણ ફાઇનલી દે કાન્ટ સી મી અનહેપી. એટલે આપે એવી જાતનો પ્રેમ દેખાય. ભક્તિ યોગ એમાં સમાવેશ. હું હમણાં વિવેચન નથી કરતો આ પદનું, હું ખાલી એના શબ્દાર્થ તમને સમજાવું છું કે તમને એ પદ ગાતા કંઈક સમજાય. હજી વિવેચન તો આપણે ક્યારેક કરીશું એવી રીતે, કારણ કે આઈ કેન ડુ ઇટ ઓનલી શ્રી અનંતજીને આઈ કેન ટેક વન સેશન. સો હું વિવેચન નથી કરી રહ્યો, એકદમ શબ્દાર્થ. બેબી સચી લઈ આવી હતી બધા પદો કે મને જરા શબ્દાર્થ લખી આપો, તો મેં લખીને આપ્યા છે. યુ કેન શેર ઇટ વિથ એનીવન. તો એમને શબ્દાર્થ કે જેથી એ લોકો એટલીસ્ટ આટલા ફ્યુ સોંગ્સ બી ગાય ત્યારે એટલીસ્ટ એમાં તો એ લોકોને ભાવ આવે. તો શ્રી અનંતજીને શું કરો, એકચ્યુઅલી જીન શું કરો એમ નથી અર્થ, જીને શું એટલે કે જીનથી. શ્રી અનંતજીનથી કરો શું? પ્રેમ. હા, જીનેશ્વર અનંતનાથ ભગવાન પ્રત્યે તમે પ્રેમ કરો. સાહેલડિયા, ગુણવેલડિયા, આઈ એક્સપ્લેન. પણ આખી વાત ભક્તિ યોગની છે. ના, ભક્તિ યોગને એકદમ વન લાઇનમાં સમજાવો. માયા. Because I have taught you bhakti marg pravesh nahi bhajan drad bhan. So I have not referred to the notes because મેં કોઈ નોટ્સ બનાવી જ નથી એની. આપણે તે વખતે તો ઊભા તમે બધો પાઠ લેતા હતા. હા, શરૂ તો પાઠશાલા એવી રીતે જ થઈ ને કે ભોજન પછી એ લોકો આવે, મારે તરત સૂવાનું ના હોય, આરામ કરવાનું ના હોય, તો એટલો ટાઈમ એ લોકો ઊભા 3 પદો પછી આઈ થિંક આઈ ડોન્ટ નો 2-4 ચીજ તો બધી ઊભા લીધી છે. શ્રવણ બી. એન્ડ આઈ ડિડન્ટ રિયલાઇઝ કે એ લોકો ઊભા છે, કારણ કે હું તો બેઠો હોઉં પાછળ. પછી ધીમે ધીમે બેઠા કરાવ્યું, પછી ધીમે ધીમે ફોર્મલ વેન્યુ રાખ્યા અને હવે ફોર્મલ સેશન્સ ચાલે છે. સો પાઠશાલા ઇઝ બિકમિંગ લેસ એન્ડ લેસ હાર્ટ ટચિંગ. લેસ એન્ડ લેસ હાર્ટ ટચિંગ. બિકોઝ નાઉ વી પ્લાન. આ કરવું છે, આ કરવું. આ કે આખા અઠવાડિયાના પદો આપી દઉં, નહીં થાય મારે. જમ્યા પછી હું નક્કી કરીશ કે મારે શું લેવું છે. જેની પાસે હોય તો રાખે બુક, ના હોય તો એટલું અટેન્શન રાખે તો બી થઈ જાય. તો હું ખાલી શબ્દાર્થ જ સમજાવું છું. ભક્તિ યોગ બે રીતે મેં, એકમાં તો 2 જ શબ્દ હતા ઓફ જી, ગ્રેસ એન્ડ ગ્રેટિટ્યુડ. હા, એક્સપિરિયન્સિંગ ધ ગ્રેસ, expressing your gratitude. That is bhakti yoga. Biju, if anybody. Three things. That is also wonderful. It's you and your God. Anything happens, if there is any fluctuation of your bhav, say તને આના ઉપર તલાટી ઉપર ક્રોધ આવ્યો હોય, પણ ભક્ત વિલ થિંક કે મારું ભગવાન સાથે કનેક્શન તૂટી ગયું, એટલે મને મારામાં ફ્લક્ચ્યુએશન આવ્યું. No one exists except you and your God. Or say you are happy. There is no one existing for you except you and your God. So that was also Bhakti Yoga or Bhakti Marg. And one more thing, 3 words.
3 words. Asmi will try. Try. Yeah, perfect. તારા સંસ્કાર નથી. એકદમ ખુશ થાય છે એટલે મને થયું કે યુ કાન્ટ ટેક ધ ક્રેડિટ ઓફ એ આખું જે વાતાવરણ છે એના કારણે આઈ કાન્ટ ટેક ધ ક્રેડિટ બટ ધ હોલ વાતાવરણ જેમાં એનો ઉછેર થયો છે એના કારણે જવાબ આપી છે. સો રાઈટ, પ્રેમ, શ્રદ્ધા એન્ડ અર્પણતા ફોર અસ, ફોર યુ પીપલ, લવ, ફેથ એન્ડ સરેન્ડરશીપ, ઇટ્સ સેમ. You do your bhakti yoga in English, we do the bhakti yoga in Gujarati, but bhakti yoga remains the same. Correct? So, આખું આ ભક્ત જે મને બહુ વહાલું છે, મારા મનના માન્યા છે, એના પ્રત્યેનું મારો સમર્પણ ભાવ, દેટ ઇઝ ભક્તિ. મને કંઈ માંગવું હોય તો બી, મારે માફી માંગવી હોય કે મારે વિનંતી કરવી હોય, એવરીથિંગ ઇટ ઇઝ ઓનલી હિમ. એમ કરીને આખો ભક્તિ યોગ. સો આઈ જસ્ટ એક્સપ્લેન સાહેલ લડિયા અને ગુણ વેલડિયા એન્ડ દેન વી ગો ફાસ્ટ. સો સાહેલ લડિયા, હુ વિલ ટેલ? નેમીજી? He doesn't know, we have not discussed anything yet. Dakshab? It's a little difficult thing કે કયા સૂરમાં સમજાયું. સાહેલ લડિયા એટલે સહેલી. સહેલી મીન્સ ફ્રેન્ડ. ગુજરાતી વાપરે કે મારી સહેલી, આ મારી મિત્ર છે, મારી સહેલી જ. તો સાહેલ લડિયા એટલે મારા સન્મિત્રો. યશો હા હા યશો વિજયજી મહારાજ એમના સાથે રહેનાર એમના સાહેલ લડિયા એટલે કે હે મારા સન્મિત્રો, હું તમને આજે અનંતનાથ ભગવાન સાથેનો ભક્તિ યોગ કેવો છે અને એનો પ્રભાવ કેવો છે, એનું ફળ કેવો છે, એનો મહિમા કેવો છે એ હું સમજાવું છું. સો ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ કે સાહેલ લડિયા એટલે મારા સન્મિત્રો, સહેલીના અર્થમાં મારા મિત્રો. અને ગુણ વેલડિયા અપૂર્વજી કેસ ગુણ રૂપી વેલ જેમની વિકસી રહી છે એવા મારા સત્સંગી ભાઈઓ બહેનો જેમના ગુણો ઓલરેડી જે થોડા થોડા પ્રભુ સન્મુખ થયા છે, એવા ગુણના જેનો છે એવા મારા ગુણિયલ સ્વજન મિત્રો. વેરી ક્લિયર. એટલે ધીસ ઇઝ ગોઈંગ ટુ બી રિપીટેડ. એકચ્યુઅલી આપણી પાસે ટાઈમ નથી એટલે વી ડોન્ટ રિપીટ. બાકી જો બધી જ કડીમાં સાહેલ લડિયા, ગુણ લડિયા એટલે હી ઇઝ ટેલિંગ હિઝ ફેલો પીપલ બટ હુ આર ઇન્ટરેસ્ટેડ. જે ઇન્ટરેસ્ટેડ છે, જિજ્ઞાસુ એટલા જ નહીં પણ જે ગુણિયાળ બી છે, એટલે કે સન્મુખતા થોડી થોડી આવી છે એવાને માટે છે. વેરી ક્લિયર. સો શ્રી અનંતજીને શું કરો? શ્રી અનંતજીને કરો, જીન પ્રત્યે કરો પ્રેમ. કેવો પ્રેમ? તો કે જસ્ટ લાઇકિંગ જેવો નહીં, ચોલ મજીઠનો રંગ રે ગુણ વેલડિયા. હોય ગુણિયલ વ્યક્તિ, તમે પ્રેમ કરજો અનંતનાથ પ્રભુ સાથે. અનંત છે અને એ કેવો? તો કે ચોલ મજીઠનો રંગ. હું લાંબુ નથી કરતો પણ ચોલ મજીઠ, ચોલ એટલે રાતો ચોલ, ફોરગેટ ધેટ ઓલ્સો. મજીઠનો રંગ. મજીઠનો રંગ એવો હોય કે એ એકવાર કપડાને લાગે ને, સી બરાબર વિઝ્યુલાઇઝ કરજો, એકદમ રંગ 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 હતો પણ યુ વેન્ટ ફોર અ શાવર એન્ડ થોડા ટાઈમમાં બધું ગયો. ધીસ ઇઝ નોટ મજીઠનો રંગ. મજીઠનો રંગ એટલે એકવાર કપડાને લાગે ને તો એના જે તાણા વાના હોય ને, શું કહેવાય ઇંગ્લિશમાં, શું કહેવાય? હા, ડોન્ટ બી સ્ટુપિડ. આઈ એમ સીઇંગ હાથ આમ ને આમ જે હોય એક તાણા ને બાણા. હા હા. સો ધીસ તો નોબડી વિલ નો, સો ફોરગેટ ઇટ. સો હા, યુ અન્ડરસ્ટુડ રાઈટ? આ બધા આમ એ છે, ખાદી કોઈ પહેરતું હોય તો બરાબર ખબર પડી જાય. સો એના તાણા વાણામાં એ રંગ પહોંચી જાય તે ત્યાં સુધી
કે એ કપડું બળી જાય ને તો એ કલર એની રાખમાં ઉતરે. યુઝ્યુઅલી રાખનો કલર શું હોય? વ્હાઇટિશ ઓર ગ્રેઇશ ઓર લિટલ પર્પલિશ, પણ દેટ ઇઝ, પણ હવે સમજો લાલ મજીઠનો રંગ લાગ્યો હોય તો એ રાખ પણ લાલ લાલ થઈ. એમ હવે મેં એકચ્યુઅલી કંઈ જોયું નથી, પણ એ જાતની કમ્પેરિઝન અહીંયા છે કે ચોલ મજીઠનો રંગ આમ તમારા દેહમાં પહેલાં ઉતરવો જોઈએ. મીન્સ તમારી આંખ, તમારું કાન બધું સન્મુખ થવું જોઈએ. યુ કાન ચોલ મજીઠનો રંગ રે નો. સો આઈ કેન અન્ડરસ્ટેન્ડ. આમ તમે અડધો પોણો કલાક પછી કરો તો આઈ કેન અન્ડરસ્ટેન્ડ, પણ સ્ટાર્ટિંગમાં તો યુ કાન. તો તમારા દેહમાં ઉતરે એટલે આમ તમારા મોઢા પર ખુશી, તમારા મનમાં ઉતરે, ખાલી દેહમાં નહીં. હા, તમારા મનમાં. સો યુ આર નોટ જસ્ટ સ્ટેઇંગ ઓક્યુપાઈડ રાઇટ નાઉ. યોર મન, યોર મૂડ, મન એટલે મૂડ, તમારો મૂડ પણ આમ મજાનો થતો હોય એવું લાગવું જોઈએ. સો દેહમાં, મનમાં અને આત્મામાં બી, બિકોઝ આત્મા કન્ટિન્યુઅસ. એટલે એ બીજું શરીર લાવે ને તો પણ એટલે આ રાખ સુધી એનો રંગ પોતે. એટલે ટૂંકમાં બલી ગયા પછી પણ રંગ રહે છે, એમ આ દેહ નષ્ટ થઈ જાય પછી પણ આ રંગ બીજા ભાવમાં પણ. સો બ્યુટિફુલી ઇઝ એક્સપ્લેન્ડ વાય ચોલ મજીઠનો રંગ કે બલ્યા પછી બી ટકે અને તારો અગ્નિ સંસ્કાર થઈ જાય પછી બી ટકે. કારણ કે એવી, આઈ ડોન્ટ નો ઇફ યુ હેવ હર્ડ, શ્રેનિક મહારાજા વિશે એવી વાતો, એવી મેં કથા સાંભળી છે. સો દંતકથા ઉપરથી આજે બપોરે મેં કંઈક સાંભળ્યું. એ હું સાંભળતો હતો ને ભોજન પછી થોડો ટાઈમ, તેમાં કોકના મરણ વખતે હું ઉપસ્થિત હતો અને એનું વર્ણન કોઈક એલેમાં કરતું હતું. તો હી વોઝ એક્સપ્લેનિંગ કે કેવું કેવું ચેન્જીસ થવા લાગ્યું. અને એમનો પ્રમોદ ભાવ વ્યક્ત કરતો તો કે આ તો મેં જોયું છે આ સગી આંખોથી. આઈ વોઝ વિટનેસ ટુ ઇટ. થોડા ટાઈમ પછી જો આ વાત નીકળે ને તો દંતકથા તરીકે પ્રસિદ્ધ થાય. આવું સાંભળ્યું છે, આવું સાંભળ્યું, પણ આ તો મેં જોયું છે કે કેવું આમ હતું ને આમ થયું, જે બધું રાજુને આપી હતી તે. સો ઇટ્સ વર્થ, રિયલી વર્થ લિસનિંગ. સો શું કહેતો હતો, શ્રેનિક મહારાજા વિશે મેં એવી રીતે વાંચ્યું છે કે સાંભળ્યું છે. આઈ ડોન્ટ રિકલેક્ટ. એમનો આફ્ટર હી ડાઇડ, શ્રેનિક મહારાજા યુ નો રાજગુરુના મગધના કિંગ. સો રાજગૃહી વોઝ ઇન મગધ. સો અને રાજગૃહી વોઝ ધ પ્લેસ જ્યાં ભગવાને 14 ચોમાસા કર્યા. 14 ચોમાસા એવા ખાલી રાજગૃહમાં. સો ઇમેજિન, આઈ એમ નોટ સેઇંગ ભગવાન વોઝ અટેચ, બટ આઈ એમ સેઇંગ હાઉ ધ ભક્ટ્સ ઓફ રાજગૃહી મસ્ટ બી સો અટેચ્ડ વિથ હિમ. અને કેટલા કલાક દેશના 2 કલાક 24 મિનિટ, 2 કલાક 24 મિનિટ, 4, નિયરલી 10 hours, નિયરલી 10 hours. એટલે સાક્ષાત ભગવાન હોત તો આપનું ગજું છે કે નહીં ને લાભ લેવાનું એ બી વિચારજો. આટલું જ છે આપનું. એમ આપણા પર્યુષણ 8 દિવસના હોય તો જ ઉલ્લાસ રહે. એ જો 4 મહિનાના થઈ જાય ને પર્યુષણ, તો કેટલી આપની તૈયારી છે વી ડોન્ટ નો. પણ સૈનિક મહારાજા એના ભવિષ્યમાં તીર્થંકર થવા વગેરે, એમને ભગવાન મહાવીર પોતે એટલો બધો પ્રેમ. તો સાંભળ્યું છે મેં એવું કે એમનું આફ્ટર હિઝ ડેથ એમનું ડેડ બોડી પડ્યું હતું, એમાંથી વીર વીર શબ્દ નીકળતો. ડેડ બોડીમાંથી અગ્નિ સંસ્કાર થયો એની પહેલાં અને આત્મા નીકળી ગયો પછી, તો એવી શરીરમાંથી પણ વીર વીર શબ્દ નીકળે. એટલે હું દેહમાં, મનમાં, આત્મામાં એમ કહેવાનું પાછળ. સેમ થિંગ ફોર કૃષ્ણ મહારાજ. તો એમાં આજે જ મેં લખ્યું કૃષ્ણ મહારાજ, મેં કીધું જેલ ટુ જંગલ વોઝ હિઝ લાઈફ. જન્મ જેલ, મથુરાની જેલ, ડેથ જંગલ. પણ એ જેલથી જંગલ, જેલ ટુ જંગલની અંદર કેમ જીવ્યા એ જાણ્યું તમે?
યુ અન્ડરસ્ટેન્ડ? સો વોટ એવર. તો અર્જુન આવે ને કૃષ્ણને મળવા માટે, એટલે એકદમ આમ સીટ પરથી ઊભા થઈ જાય, સામે દોડતા જાય, એમ ભેટે, એટલા ખુશ થાય. તો સમવેર રૂકમિની એન્ડ ઓલ ડિન્ટ લાઈક કે સી વી અન્ડરસ્ટેન્ડ, બટ આટલું બધું પ્રેમ કેમ? તો તે વખતે શ્રી કૃષ્ણે કોઈ જવાબ ના આપ્યો. પછી એક વખત કંઈક લાંબા વાલ હશે, નેમીજી જેવા વાલ હશે અર્જુનના, એવું આઈ પ્રિઝ્યુમ ફ્રોમ ધીસ કથા. તો માથે નાયા હશે તે દિવસે, અને પછી વાલ સુકાવવાના હશે, અને પછી કોચ જે બી હશે એના ઉપર લેટ્યા હશે, અને એમને ઊંઘ આવી ગઈ. તો શ્રી કૃષ્ણ ત્યાં બેસીને એમના વાલ લૂછતા હતા, વાલ એમના સુકાવતા હતા, લૂછતા હતા. આમ લાંબા વાલ પડતા હશે, આમ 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 સૂતા હશે, આમ સુધી લાંબા વાલ પડતા સુકાવતા હતા. એટલી વારમાં રૂકમિનીને બધી જેલસ, સ્વીટ જેલસી ઓબ્વિયસલી, હા, તો એ બધા આવ્યા હશે અને બાજુમાં બેઠા. તો દે રિયલાઇઝ કે એ વાલમાંથી કૃષ્ણ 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 શબ્દ હેરમાં એટલું બધું રોમમાં એમનું ભાવન હશે કે ઇવન ધ બોડી ટુક અપ દેટ કલર કૃષ્ણ. એવી રીતે સ્વામી રામતીર્થ, એમની જગ્યા પર તો હું 3 દિવસ રહ્યો છું ચંબામાં, જ્યાં એમનો દેહ ત્યાગ થયો હતો, સ્વામી રામતીર્થ. અને એમના 8 વોલ્યુમ્સ મેં ડિટેલમાં વાંચ્યા છે 85માં. તો એમની સેવામાં હતા સરદાર પૂરનસિંહ, એક સરદારજી એમની સેવામાં. તો કે એકવાર સ્વામીજી એમ કે આ રૂમમાં આરામ કરતા હતા, અને હું જોઈને આવ્યો તો હી વોઝ સ્નોરિંગ, સો હી વોઝ એકચ્યુઅલી સ્લીપિંગ. અને પછી હું બીજા રૂમમાં બેઠો છું, અને અંદરથી રામ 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 શબ્દ આવે. એટલે હું અંદર ગયો કે કોણ આવી ગયું, તો દેર વોઝ નો વન, પણ એમના બોડીમાંથી રામ રામ શબ્દ નીકળતો, એન્ડ હી વોઝ સ્નોરિંગ. એટલે એવી અવસ્થામાં પણ રામ, તો રામનું કહ્યું, કૃષ્ણનું કીધું, વીર વીર. તો આ ચોલ મજીઠનો રંગ છે. એટલું સ્ટ્રોંગ સ્તવન હશે, એટલું સ્ટ્રોંગ સ્મરણ હશે, હયાત હશે ત્યારે સ્તવન એવું હશે, દર્શન એવું હશે, મિલન એવું હશે કે જ્યારે એબ્સેન્સ હોય તો એટલું જ સ્મરણ પણ એટલું જ સ્ટ્રોંગ. સો ડિસ્ટ્રેક્ટ થવું કે ડાયવર્ટ થવું એ તો કોઈ ક્વેશ્ચન જ નહીં. ઉલટું ધ ભજન બીકમ સ્ટ્રોંગર ઇન વિરહ. સો આપણે થોડા વિવેચન લેનમાં ઘૂસી ગયા. સો ચોલ મજીઠનો રંગ, યુ અન્ડરસ્ટેન્ડ? સો ચોલ મજીઠનો રંગ એટલે એવો રંગ કે જે તમારી વિષયાશક્તિ ખાઈ જાય, દેહાશક્તિ ખાઈ જાય. પહેલાં વિષયાશક્તિ ખાઈ જાય, એટલે એનો એટલા બધા હેવી લાઇક્સ એન્ડ ડિસલાઇક્સ ના હોય, પણ કોઈક વાર ગમે એવું બની જાય. પછી ધીમે ધીમે ગમવું બી નહીં. ઇટ્સ જસ્ટ એન એક્ટિવિટી ઓન અ સુપરફિશિયલ લેવલ ઓર બોડી લેવલ. અને એ વિષયાશક્તિ ઘટતી જાય, પછી દેહાશક્તિ બી ઘટતી જાય, અને એમ કરતાં કરતાં શુદ્ધ આત્મભાવમાં રહેવાય. એવો શ્રી અનંતનાથ ભગવાન સાથે પ્રેમ કરવાનું ફળ છે. માટે તમે ચોલ મજીઠનો રંગ એવો પ્રેમ કરજો તમે, એવી અહીંયા વાત કરી. કારણ કે બીજો રંગ શું છે? સાચો રંગ તે ધર્મનો, ધર્મનો કે ધર્મીનો. ધર્મી એટલે જેમ, એટલે અનંતનાથ ભગવાન. ચાલો અહીંયા ધર્મ કે અનંતનાથ ભગવાનના ગુણો લો તો ધર્મ આવી જાય, ધર્મ કે ધર્મી. સૌ અહીંયા તો ભક્તિ માર્ગમાં તો અભેદ છે એનો, કે તમે ધર્મી બોલો. આ લોકો તો એમ થાય કે આમાં શું સમજાવવાનું છે, ભેદ અને અભેદ. સત્પુરુષ એ જે સત્પુરુષ ભક્તિ કરે છે એમના ગુણ માટે. સો they don't have a problem. So even I don't want to do heavy વિવેચન on that. પછી તો એ સાચો રંગ તે ધર્મનો. કેમ? કારણ કે બીજો રંગ પતંગ. સો I clearly don't know whether પતંગ is the જૂનું વર્ડ ફોર ગુલાલ. આપણે જે ગુલાલ લગાડીએ ને, આઈ ડોન્ટ નો ઇફ ઇટ્સ પહેલાંના વર્ષોમાં યશો વિજયજીના સમયમાં એના જ માટે ગુલાલ કહેવાતું હતું નહીં, પણ પતંગ મીન્સ પતંગ નામનું એક લાકડું હતું,
અને એ લાકડામાંથી આ રંગ નીકળે. તે એવો રંગ કે તમે નાખ્યો હોય, લગાડ્યો હોય, ખાલી થોડો ટાઈમ તમે તડકામાં ઊભા રહો ને તો એ રંગ ઉડી જાય. છે આપણે કહીએ ને કે ખાલી ગુલાલથી અમે રમીએ છીએ, કોઈ વાર આમ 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 કરીએ ને એમાં જ નીકળી જાય, કે થોડો પસીનો થાય તો નીકળી જાય, તડકામાં ઊભા રહો તો ઉડી જાય. એટલે એમ કે પૌદ્ગલિક વસ્તુનો જે રંગ છે ને એ ખુદ જ એટલું ટેમ્પરરી છે ને, ટેમ્પરરી છે એટલું નહીં, એ સડે છે, ગલે છે, નાશ થાય છે. પૌદ્ગલિક વસ્તુની પર્યાયની વાત કરું, પૌદ્ગલિક વસ્તુ સડે છે, નાશ પામે છે. એટલે એના પ્રત્યેના પ્રેમમાં પણ ફ્લક્ચ્યુએશન જ આવે. You cannot but fluctuate with that liking. બટ અનંતનાથ ભગવાન સાથે જો તમે લાઇકિંગ કરશો તો એ રંગ ચોલ મજીઠનો હશે. તમને આત્મામાં તમારા અસ્થિ મજ્જાથી લઈને આત્મા સુધીને એવો લાગીને રહેશે કે તમે બીજા ભાવમાં બી સ્લાઇટ કોઈ નિમિત્ત મળશે ને અને ડબ્બો ખુલશે તમારો. સ્લાઇટ નિમિત્તની જરૂર પડે, કારણ કે થોડા વર્ષો બી જે ગર્ભ અવસ્થાના ને એટલું બી જે આવરણ રહ્યું હોય એના માટે કોક નિમિત્ત જોઈએ, પણ અલ્પ નિમિત્ત મળે અને આમ ફુવારા નીકળે અને તમને ખ્યાલ આવે કે આ this is a continuation of the past. This is not a beginning. The way it increases by leaps and bounds. આજે છે એના કરતાં કાલે પ્રેમ એટલો બધો વધારે હોય, એટલે ત્યારે તમને આઈડિયા આવે કે આ કોઈ એવી રીતે જ કશાયોમાં પણ વિષયોમાં બી આમ જરાક નિમિત્ત મળતો તીવ્ર કામ વાસના જાગી જાય કે તીવ્ર ક્રોધ, તો યુ નો કે this is not. Now don't logically dissect the whole situation, because આટલો એક્સ્ટ્રીમ થાય ને તો એ પહેલાંનું કન્ટિન્યુએશન છે, આ ભવનું કે પૂર્વ ભવનું. આટલું જમ્પ ન મારે કોઈ ચીજ, એકદમ સ્લોલી. પણ જ્યારે જમ્પ એટલે યુ કેન અન્ડરસ્ટેન્ડ. પ્રભુશ્રીજી હજી તો ફર્સ્ટ ટાઈમમાં જ અમારા પિતાસામાં અમારું રક્ષણ, બીજા દિવસે આ, ત્રીજા દિવસે આ, ચોથા અંબાલાલભાઈ પાસે સાંભળ્યું ત્યારથી જ ગદગદ પરિણામ, અને પ્રથમ દર્શને દંડવત નમસ્કાર. સો ઇટ ઇઝ અગેન અ કન્ટિન્યુએશન ઓફ ધ પાસ્ટ. યુ કેન નોટ સે ઇટ્સ began. So for that in Vyavhar we say love at first sight. So it's not bad if that didn't happen to you. You started. You started. And you are fluctuating from head to heart, heart to head to heart. Sometimes you want a logical explanation to whole thing. Sometimes you just want it to be a mystical experience. And એમ કે આ તો બધું ચમત્કાર છે એમ. Sometimes you want that. You don't want કે આમ પ્રોફેસર જેવું થાય. And sometimes પણ આ અને આ વાત બેસતી નથી, એમ બધું લોજિકમાં જોઈએ. સો એને થોડો ટાઈમ લાગશે, થશે એમ. કલ્યાણ તો ભગવાનના શરણે આવે એટલે કલ્યાણ તો છે, પણ એના પ્રેમમાં ફ્લક્ચ્યુએશન્સ તમને મળશે. પણ where did you find in the whole Lalluji Muni's charitra, that charitrama charitra je લીધું, did you find any fluctuations? You were just seeing Dev Karanjiમાં we could see it growing. In fact શરૂમાં તો નેગેટિવ દિશામાં જતું હતું, અને પ્રભુએ કીધું અવીરતીની સમ્યક દ્રષ્ટિની પણ નિંદા કરો તો મહાપાપ છે. એવો બોધથી સ્ટાર્ટ કરતાં 1955ના ઈડરના પહાડમાં કે આ તો સર્વોપરી બેસ્ટ સત્સંગ. હા, મંદિર નહીં, મંદિરનું શિખર નહીં, શિખર ઉપરનું કલશ, દેટ ઇઝ ટોપ મોસ્ટ. એવો આજે તો સત્સંગ થયો છે. અને હવે તો તમે દીક્ષા લો કે ન લો, અમે ખભે લઈને તમને ઘુમાવે. So you could see, but you never saw growth in Lalluji Muni. Because ફટ કરીને પહેલા જ સ્પાઇક કહેવાય, શૂટ થયું. You saw that. So let's go ahead. સાચો રંગ તે ધર્મનો અને બીજો રંગ પતંગ. પતંગ એટલે એકદમ ફેડ થઈ જાય એવો ટેમ્પરરી. સો પતંગ તમે લોકોને સમજો, પતંગ એટલે કાઇટ નહીં સમજતા. હા, પતંગને તમે તમારા મનમાં ગુલાલ ફિટ કરી દેજો કે ગુલાલનો રંગ કેવું છે કે ખાલી આમ કરતાં નીકળી જાય. પણ સમજો ભીનો બી થયો હોય તો એક થોડું પાણી નાખી દો, તડકામાં ઊભા રહો ને પસીના થઈ જાય ને એમાં તમારો બધો રંગ નીકળી જાય. તો બીજો બધો રંગ પતંગ જેવો છે, અને આ ચોલ મજીઠનો છે. નેક્સ્ટ, ધર્મ રંગ જીરન. જીરન એટલે જીર્ણ એટલે ઓલ્ડ. તો ધર્મ રંગ જીરન નહીં. સાહિલ લાડિયા મિત્રો, હે મિત્રો,
હે સારા મિત્રો, હે ગુણિયલ મિત્રો, ધર્મ રંગ જીરન નહીં, દેહથી જીરન થાય. અને પછી એક્ઝામ્પલ આપ્યું છે નેક્સ્ટ લાઈનમાં, સોનું તે બનશે નહીં, ઘાટ ઘડામાં જાય. કોણ સમજાવશે? ભાવનાબેન સમજાવ. પૂછી ગઈ. સોનામાં જુદા જુદા ઘાટ ઘડામણ થઈ શકે છે, પણ એ નષ્ટ ન થઈ શકે. એટલે એટલું ચેન્જીસ. તમે દ્રવ્યગુણ પર્યાય સમજાવો છો કે પ્રભુનો પ્રેમ સમજાવો છો? પહેલા એ નક્કી કરી લો. પ્રભુના પ્રેમમાં બી ઘાટ ઘડામણ એટલે જુદી જુદી રીતે થાય, પણ ટોટલી નષ્ટ ન થઈ જાય. એટલે ટોટલ પ્રેમ વગરનો ન થઈ જાય એવું મને લાગે. અને દ્રવ્ય ગુણ પ્રમાણે પણ દ્રવ્ય રીતે આવશે, મારા જ બોલવામાં આવશે, પણ એ એક્ઝામ્પલ માટે ખાલી લીધું છે. ધર્મ રંગ જીરણ નહીં. ધર્મ એટલે શું? ધર્મ એટલે શાશ્વત તત્વ પ્રત્યે પ્રીતિ, ઇટર્નલ તત્વ પ્રત્યેનો પ્રેમ ઇઝ ધર્મ. અને જે ટેમ્પરરી કે ટ્રાન્ઝિટરી હોય એનો પ્રેમ એને દુનિયા કહીએ આપણે. અધર્મ નથી બોલતો, એ દુનિયા કહીએ. એટલે તમારે ચેક કરવાનું કે તમને કેવો પ્રેમ છે. કે જે ટેમ્પરરી ટ્રાન્ઝિટરી પ્રત્યે હોય તો એ દુનિયાવી પ્રેમ, અને પેલું હોય તે આપણે, બાપુજી તો છે ને એમના પણ આવશે એટલે મેં કહેશું થોડું રૂમીનું બોલે, રૂહાની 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 કે ને, હા રૂહાની, રૂહ એટલે દેટ ઇટર્નલ, દેટ સોલ, એટલે સોલ. સો શાશ્વત પ્રત્યેની પ્રીતિ ઇઝ ધર્મ, અને સંસાર પ્રત્યેની પ્રીતિ અધર્મ બી કહી શકાય, પણ દુનિયાવી. રાઈટ? તો જે દુનિયાવી પ્રેમ છે ને એ પર્યાય માટેનું છે, દ્રવ્ય ઉપર નથી. દ્રવ્ય તો શાશ્વત, પર્યાય પૌદ્ગલિક પદાર્થો. અહીંયા તો એકચ્યુઅલી આત્મા એને શાશ્વત દ્રવ્ય માન્યું છે, અને આ મનુષ્ય શરીર, આપણે મનુષ્ય છે એ સમજીને મનુષ્ય શરીરને પર્યાય માની છે. એટલે કે આ શરીર તો જૂનું થાય, ઘરડું થાય અને નાશ પણ પામે, પણ આત્મા જૂનું થતું નથી. ઇમેજિન, પુરાણ પુરુષ છે, કરોડો કરોડો અબજો તો સમજાવવા માટે વર્ષોથી છે, પણ એને એ જ જેવું જ નથી. યુ કેનોટ સે કે આ જૂનો આત્મા છે, એન્ડ યુ કેનોટ સે કે આ નવો આત્મા છે. જૂનું નવું બધું શરીરની સંજ્ઞા. આત્મા તો ધ્રુવ શુદ્ધ ત્રિકાલી અને કુટસ્થ છે, એના એ જ સ્વરૂપે રહે છે. એટલે ધર્મ રંગ જીરણ નહીં, અને દેહ તે જીરણ થાય. તો દેહ છે ને આત્મા છે, આત્મા શાશ્વત છે, એટલે આ પ્રેમને ધર્મ કહેશું, અને આ દેહ છે. તો દેહ જીરણ થાય, ડીકે ડિકમ્પોઝ, ઘરડો, ઓલ્ડ એજ, તો દેહ આ જીરણ થાય, અને આત્મા ન થાય. અને આત્મા કે આત્માના સ્વભાવ માટેનો પ્રેમ એ ધર્મ. એટલે ધર્મ રંગ જીરણ ન થાય, અને આ થાય. એક્ઝામ્પલ આપ્યું છે સોનું. તો કે સોનું હોય, સોનાનું મુગટ છે. હવે કોણ મુગટ પહેરે છે આજકાલ? નહીં. એટલે તમારી પાસે કંઈ જૂનું મુગટ હોય, તમને એમ થાય કે એના કરતાં વપરાય એવી ચીજ કરીએ આપણે, તો એની શું બંગડી બનાવી દો. તો મુગટ તોડે અને એની બંગડી બનાવી દો. પછી હવે બંગડીમાં તમને ઇન્ટરેસ્ટ ના હોય તો કે ચલો કંઠી બનાવી દો. તો કંઠી ઘરડી બી થાય ને નાશ બી થાય, બંગડી નાશ બી થાય, એનો આખું ઘાટ જે હોય શેપ વગેરે એ નષ્ટ થઈ જાય, પણ સોનું તો રહેવાનું. એટલે તમારી ડેથ બી થઈ જાય પણ આત્મા રહેવાનું. સો શરીર સ્મશાનની રાખનો ઢગલો. તો અમે દરરોજ એક એક લેતા હતા. 6 દિવસ વીકના હોય ને, તો પ્રથમ સોમવારે આત્મા છે, મંગળવારે આત્મા નિત્ય છે, પછી અમે નિત્ય છું, નિત્ય છું, નિત્ય હું, હું નિત્ય છું, નિત્ય હું, આત્મા નિત્ય છું, અમરી મરણ ભય કેમ મારે, ભલે મરે શત્રુઓ રાગ દ્વેષાદિયો. અમર, બે ચીજ અમર છે. અમર પરમાણુ જીવ મરે ન ક્યારે. પરમાણુ પણ અમર છે અને જીવ પણ અમર છે.
તો એકચ્યુઅલી વાય આર યુ સેડ, વાય આર યુ ક્રાઇંગ? અને ભલે મરે ને, રાગ દ્વેષ આદિ શત્રુઓ ભલે મરે, એ જ મરી શકે એમ છે, બાકી કશું મરી શકે એમ છે જ નહીં. અને પછી મોક્ષ ઉપાય રૂપ કે સહજાનંદી સિદ્ધ સ્વરૂપી અવિનાશી હું આ અજર અમર અવિનાશી આનંદ ઘન હું આત્મા છું, એવા ભાવમાં રહે. આખું આર્ત ધ્યાનને પલમાં શાંત કરી દે. પછી ભલે પલ માટે શાંત કરે, વોટ એવર, એ જેવું તમારું તત્સમયની યોગ્યતા. કોઈક આવા જ વૈરાગ્યના પ્રસંગે આખી જીવનની દિશા પણ બદલી શકે. કોકનો શોક 15 દિવસ સુધી રહે, કોકનો 1 મિનિટ માટે રહે, સાંજના જઈને ભૂખ લાગી જાય અને ગેબર ખાવા બેસે, એવા દ્રશ્યો પણ મેં જોયા છે. એના ગુરુદેવનું દેહાંત થાય અને એમ કે એટલી જઠર અગ્નિ એટલું માંગે છે તો ઘેબર હતું તો ઘેબર ખાઈ જાય. અને હજી સવારના તો એમના ગુરુનો અગ્નિ સંસ્કાર કર્યો. તો જેવી જેની તત્સમયની યોગ્યતા, એ પ્રમાણે પરિણામ થાય. સો વૈભવી સોનું, તો સોનું મુગટમાં બી રહેશે, સોનું બંગડીમાં બી રહેશે, સોનું એ, કારણ કે તું ભલે શરીરો બદલે પણ તારો આત્મા તો કોઈ બી સ્વરૂપમાં વિદ્યમાન રહેવાનો જ છે. એટલે આત્મા માટે પ્રેમ કરતું, કારણ કે પેલો દેહનો કરશે તો તું અંતે તો દુઃખિત થવાનો છે. આવું ગત્સુ કુમારને નેમનાથ ભગવાને કીધું. ગત્સુ કુમાર કોના ભાઈ? હા, કૃષ્ણ મહારાજાનો નાનો ભાઈ, 16 years of age. હા ભાઈ, તો એમનો ભાઈ, બધા કાકા કાકાના છોકરાઓ છે, એટલે પણ નેમનાથ ભગવાન માટે શું કાકા ને મામા. અને ગત્સુ કુમારને દીક્ષાનો ભાવ આવે ને કે ભગવાન, હું તમારી ભાષામાં કહું, ઇન્સ્ટન્ટ મોક્ષ મને કઈ રીતે મળે? ઇન્સ્ટન્ટ મોક્ષ, ઇન્સ્ટન્ટ મેગી, ઇન્સ્ટન્ટ કોફી, ઇન્સ્ટન્ટ મોક્ષ. કે ઇન્સ્ટન્ટ મોક્ષ ભગવાન કે મને જલ્દી હવે મને સંસારમાં નથી રહેવું, ઇન્સ્ટન્ટ મોક્ષ. તો ભગવાન કે હમણાં થોડા ટાઈમમાં તને કોઈ ઉદય આવવાનો છે, એમાં જો તું આત્માનો પ્રેમ રાખશે અને દેહનો પ્રેમ નહીં રાખે, જે ગરડો થવાનો છે, જે નાશ પામવાનો દેહ, તે જીર્ણ થાય, જીર્ણ થાય ને પછી નાશ બી. એનું લક્ષ્ય નહીં કરે ને જો આત્મ લક્ષ્ય કરશે તો તને ઇન્સ્ટન્ટ મોક્ષ થશે. અને શું ઉદય આવ્યો ઋષભ? ખબર નથી. ગત્સુ કુમારની કથા ખબર નથી. આનો વાંક મોક્ષમાલામાં તે ગપચાવ્યું લાગે છે. ઉત્તમ ક્ષમા કે શેમાં છે ગત્સુ કુમાર? હા, ઉત્તમ ક્ષમા કે એ ચેપ્ટરમાં જ છે. પાઘડી, હા, લેધર બેલ્ટ તો મેં તાર્યું. હા, એ તો આઉટ ઓફ સિલેબસ હતું. મોક્ષમાલાના સિલેબસની બહાર છે, પણ ચાલો, એટલે કંઈક તો ખબર છે ને. અને પેલું સ્મશાનમાં કાયોત્સર્ગમાં છે અને સસરા પસાર થાય છે અને સસરા તો ઘરે મારી દીકરી સાથે એનું એ હતું અને આને તો દીક્ષા લઈ લીધી, મારી દીકરી દુઃખી થશે. એટલો બધો ગુસ્સો આવ્યો. 700 કે 900 ભવ પહેલાંનું જે વેર તે જાગ્યું એમને. હા, એટલે કરોડો અબજો વર્ષો વચમાં વીતી ગયા હોય પણ એ સુષુપ્ત વેર જાગ્યું. બિકોઝ આટલા પ્રસંગની અંદર આટલું એને મારી નાખવા જેટલા પરિણામ થાય તો આ પૂરવાનું જ હોય. તો એ જાગ્યું અને પછી માટીની આખી સગડી બનાવે છે, માથા પર સલગતા કોલસા નાખે. તો શરૂમાં તો ધીમે ધીમે ગરમ લાગે ને પછી માથાની નસો બધી ફાટી ગઈ. પણ તરત જ વિચારે, હે ભગવાન, હે ભગવાન, હે ભગવાન, હું ભૂલી નહીં ગયો. હે નેમનાથ ભગવાન, મને તમારી આજ્ઞા બરાબર યાદ છે. તમે કીધેલું કે ઉદય આવશે ને તારે એમાં હા આત્મ પ્રેમ સાચવવાનું છે, દેહનું લક્ષ્ય કરવાનું નથી. અને તરત જ અંતર્મુક્તા કેળવીને આત્મભાવમાં રહ્યા. અને પહેલો વિચાર પ્રસંગથી શરૂ કરીને આત્મા પર પહોંચવાનું હોય. એ પ્રસંગમાં કે અરે બીજાના સસરાઓ તો કપડાની પાઘડી બાંધે અને મારો સસરો તો સિદ્ધની પાઘડી, કે જે એવી પાઘડી બનાવી કે જો હમણાં હું ક્ષમતા રાખું તો સિદ્ધ અવસ્થા. એટલે કેવલ જ્ઞાન, અને કેવલ જ્ઞાન પછી બી બહુ આયુષ્ય નહીં ટકે, કારણ કે શરીર ફાટે છે. અંતકૃત કેવલીને આપણે જે કહીએ કે વિધિન 48 મિનિટ્સમાં તો ડેથ બી આફ્ટર કેવલ જ્ઞાન. એટલે કે આ તો સિદ્ધની પાઘડી પહેરાવી. એટલે પહેલાં તો એના માટે ક્ષમાનો ભાવ,
મૈત્રીનો ભાવ સ્થપાયો, પછી ડિટેચ થવાનું. એની પહેલાં ડિટેચ થાવ ને તો સબકોન્શિયસલી વેરી બની જાઓ. પહેલાં કશાય મંદ કરો, કોમલતા લાવો, મિત્રતા લાવો, ક્ષમા લાવો, પછી ડિટેચ થાવ. એટલે વહુ સાથે ફાવતું ન હોય એટલે એમ કે એના કરતાં હવે ધરમપુર જઈને ધર્મ કરીએ, એનું કલ્યાણ નહીં થાય. પણ પહેલાં એની સાથે સંબંધ સારા કરીને પછી અહીંયા આવી જાય તો એનું થાય. આખી પદ્ધતિ કેટલી પરફેક્ટ છે કે નહીં તો કશાય ખાલી તે દબાવી દીધો છે નીચે, અને નિમિત્ત મળતું નથી એટલે બહાર આવતું નથી. બસ પહેલામાં કટ થઈ જાય. ધર્મ રંગ જીરન નહીં અને દેહ તે જીરન. કારણ કે કેમ ધર્મ રંગ જીરન નહીં? કારણ કે આત્મા માટે છે, અને આત્મા જીર્ણ શીર્ણ નાશ થતો નથી. એટલે ધર્મ રંગ જીરન નહીં, દેહથી જીરન થાય. સોનું તે વિનશે નહીં. સોનું તો શાશ્વત દ્રવ્ય છે, અને એ નષ્ટ ને વિનશે એટલે નષ્ટ ન થાય. ઘાટ અગડામણ જાય, શેપ્સ ને એનું ફોર્મ જશે. સો આઈ થિંક ઇટ્સ વેરી ક્લિયર. નાવ નેક્સ્ટ. ત્રાંબુ જે રસ વેધ્યું સાહે લડ્યા, હે સન મિત્રો તે હોય જાચું હેમ. અહીંયા જાચુંનું કંઈક મિનિંગ આપ્યું છે, ખરેખરું સાચું. એકાદ પદમાં એકાદનો મિનિંગ ફૂટનોટમાં હોય. તે હોય જાચું હેમ રે, ફરી ત્રાંબુ તે નવી હુએ રે સાહે લડે, એહવો જગ ગુરુ પ્રેમ. મૌલિકજી સમજા? નહીં હોય તો જલ્દી કહેતો, હું સ્ટાર્ટ કરી દઉં. તો ચોખ્ખું તાંબુ હોય ને, તાંબુ વોટ વિલ યુ સે ઇંગ્લિશ? કોપર. ચોખ્ખું કોપર હોવું જોઈએ, પાછું એ મિલાવટવાળું ના હોવું જોઈએ. હા, તો ચોખ્ખું તાંબુ હોય, ત્રાંબુ એટલે તાંબુ, ચોખ્ખું તાંબુ હોય અને સુવર્ણ સિદ્ધિનો રસ જો હોય, એવી જાતનું એક મિક્સચર એવું હોય છે. જૂના જમાનામાં એવી વાત હોય કે પણ સાચું ચોખ્ખું તાંબુ હોય અને રસ વેધ્યું એટલે સુવર્ણ રસની સિદ્ધિ, એવી જાતનું એક મિક્સચર. એ મિક્સચર જો તમે એ કોપર ઉપર નાખો તો કોપરનો જેટલા પાર્ટ પર એ ટચ થાય ને એ બધું સોનું બની જાય. તે એવી રીતે બને કે ફરી પાછું કોપર ના બને. ફરી તાંબુ તે નવી હુએ રે. એકવાર એ તાંબુ ઉપર સુવર્ણ રસની સિદ્ધિવાળું મિક્સચર નાખો અને એને ટચ થાય કે જે બી એની પ્રોસિજર હોય તો એ તાંબુ સોનું થઈ જાય. તે એવું થાય કે એ પાછું કોઈ બી સંજોગોમાં તાંબુ પાછું નહીં બને. એવી રીતે તાંબુ એટલે જીવ, ચોખ્ખો જીવ. મેં ચોખ્ખો તાંબુ એટલા માટે કીધું એટલે સમ સંવેગ નિર્વેદ આસ્થા અનુકંપા વાળો, યોગ્યતા ધરાવતો હોય, કંઈક ભાવમાં ઓછો થયો હોય, નોટ સંપૂર્ણ પણ કંઈક સન્મુખ ભાવવાળો થયો હોય પ્રભુનો. અને એ રીતે શંકા કુશંકા કરવા લાયક ભગવાન ન લાગે, ગુરુ ન લાગે, તારાથી ઘણા ગીરુઆ લાગે. ગીરુઆ લાગે તો તમને થાય કે કેમ આવો વિચાર કર્યો, એવી રીતે. પણ જો એટલો મહિમા ના હોય તો કે નહીં, આ વાતનું સમજ તો પડવી જોઈએ. એમ કે મહિમા સાથે તમારી નિશંકતા રહેશે. તો મારું તો એટલે કંઈક સન્મુખ ભાવવાળો હોય તેવા તાંબામાં રસ વેદ્યું એટલે કે આ સુવર્ણ રસની સિદ્ધિ રૂપી અનંતનાથ ભગવાનની ભક્તિ, ઓર એઝ ઇટ ઇઝ સેડ જગગુરુ પ્રેમ, જગગુરુનો પ્રેમ, એ જો નાખવામાં આવે તો એ જીવ બની જાય શિવ. જીવ રૂપે જે તાંબુ હતું એ હવે સોના રૂપે શિવ બની જાય. તે એવું કે પછી ગમે તે કર્મનો ઉદય આવે ફરી તાંબુ તે નવી હોય, પાછું તાંબુ ન થાય. એવો જગગુરુ પ્રેમ, અનંતનાથ ભગવાનના પ્રેમનો ફળ તો જુઓ કે એમની ભક્તિ, અને એક એવી ભક્તિ હોવી જોઈએ, નેક્સ્ટમાં જ બતાડે છે ભક્તિ. એવી ભક્તિ કરશો તો તમારે તાંબુ સોનું બની જશે, તમે સિદ્ધ અવસ્થા પ્રાપ્ત. ચાલો લેટ્સ ગો હેડ. ઉત્તમ ગુણ, આ તો સમજાય. ઉત્તમ ગુણ અનુરાગથી હે સન મિત્રો. સાહેલ લડિયાને બદલે સેટ કરી નાખો ને તો તમે શું સમજતા હતા આઈ ડોન્ટ નો. શું કંઈક જુદું સમજતા હતા? કોણ જુદું સમજતા હતા? હા,
ઓકે, એ છે નહીં પણ હા એવું જ. એટલે પ્રભુને કહે છો કે ઓ એવો જગત ગુરુ પ્રેમ, પ્રભુ સાચો રંગ તે ધર્મનો, પ્રભુ પ્રભુ બીજો રંગ પતંગ. જો બીજામાં આખો વાર્તાલાપ છે, ઓછું અધિક કહું તો પ્રભુ ખોટું નહીં લગાડતું. ધીસ ઇઝ ટોકિંગ વિથ ગોડ. સો ધીસ ઇઝ અબાઉટ ગોડ ટોકિંગ ટુ સન્મિત્ર. નાવ ઇટ્સ ક્લિયર, રાઈટ? ફાઇન. સો ઉત્તમ ગુણ અનુરાગથી, ઉત્તમ પુરુષના ગુણના અનુરાગથી, હા, એમની ક્ષમતા કેવી છે, એમની કરુણા કેવી છે, એમની આત્મસ્થિરતા કેવી છે, આત્મપ્રેમ કેવો છે, ગુરુ પ્રેમ કેવો છે, દયા, શાંતિ, ક્ષમતા, ક્ષમા, સત્ય, ત્યાગ, વૈરાગ્ય વગેરે કેવા છે, આત્મભાવની એ રમણતા, જે બી તમને દેખાય, જે બી પકડાય, જે હોવી જોઈએ એમ નહીં, જે તમને દેખાય. એક તમે માનો છો કે આવામાં બી સમત્વ જ હશે, આમાં બી ઉદાસીન જ હોય, એ fine, that is good. It starts that way only because that is your bookish understanding. કે જ્ઞાનીની આવી અંતરંગ દશા હોય, પણ તને તો દેખાતી નથી. સો યુ ડોન્ટ એક્સપેક્ટ ઊંચી ભાવ દશા. તને જ્ઞાન મળે, તને જ્ઞાન મળે કે જ્ઞાનીની આવી દશા હોય, આખું જગત એઠવત લાગે, સ્વપ્ન સમાન લાગે. આ બંને સાંભળ્યું અને બંને નિર્ણય બી કર્યો કે જ્ઞાનીની આવી દશા હોય. સાધન દશામાં કોઈ વાર એવું ન હોય, સાધક દશામાં પણ એટલો તીવ્ર રાગ ન હોય, ત્યાગ વૈરાગ્યના પરિણામ હોય. પણ અહીંયા તો ભાષે છે જ એઠવત, તો આમાં તો ઉદ્રેક જ કેવી રીતે થાય? સો આ જ્ઞાન દશા એ વાત. હવે આને માન્યું કે જ્ઞાની આવા હોય, પણ એને દેખાતું નથી, તો એને શંકા રહ્યા જ કરશે કે આવામાં આમ હશે, હોવી જ જોઈએ. જો જ્ઞાની હોય તો હોવી જ જોઈએ, પણ હશે? આને દેખાય છે ઉદાસીનતા, એટલે એ આખું એક જુદું જ શ્રદ્ધાંત છે. એટલે સ્વામી ગુણ ઓળખી સ્વામીને જે ભજે. ઓળખીને એટલે જોઈને એ ગુણોનું પરિણમન જોઈ શકે એવું. હા, એ બીજું સ્તવન છે, ક્યારે લેશો. તો ઉત્તમ ગુણ અનુરાગથી, ઉત્તમ પુરુષના ગુણોના અનુરાગથી લઈએ ઉત્તમ ઠામ. લઈએ એટલે પ્રાપ્ત કરીએ, ઉત્તમ ઠામ. ઠામ એટલે જગ્યા. શું? સિદ્ધ દશા, મોક્ષ. તો કે બસ આટલું જ કરવાનું મોક્ષ માટે? જો પહેલા તો શું તારું નામ? ડોન્ટ ફીલ બેડ. એ બિચારી ગભરાઈ જાય છે. આને બી હું એવી રીતે કરું, તારું નામ શું, તારું નામ શું, સામે ચેર પર બેઠો હોય તો બી. સો ડોન્ટ ફીલ બેડ. હવે આ બથું, મને અત્યારના બથુમાં મૌલિક તને શું ગમે છે? બથું because now we are doing only this and we'll end here. આપની માટેનો પ્રેમ બહુ ગમે છે. અપૂર્વને શું ગમે? બહુ એની શાર્પનેસ ગમે. તને શું ગમે છે? હર બ્યુટી બહુ ગમે છે. પછી તને શું ગમે છે? એનું ઇનોસન્સ ગમે. સી ફ્રોમ બોડી, tell him this is not a playground. So જુદું એમ. મને દેહને શૃંગારની વૃત્તિ હોય તો બધું જ એનામાં હોવા છતાં મને એના વાલ જ ગમે. એનામાં બ્યુટી છે કે નહીં, તો વાય યુ લાઈક ધ શાર્પનેસ? તને એ ગમે છે એટલે તને આ ગમે છે. હું તો એક્ઝામ્પલ આપું છું વાલનું, because I knew nobody would say that, so I took it on me. Wal is the last thing I have noticed. That is another thing. પણ એટલે એનો મિનિંગ એમ થયો, ટુ અપ્રિશિએટ સમથિંગ ઓલ્સો યુ શુડ હેવ દેટ લિટલ બિટ ઇન યુ. બરાબર?
કોઈને એનું સિંગિંગ ગમે કે શું સુનો શાંતિ જીનંદનું ગાયું ને કેવો લેકો મારે, એક જ શબ્દ પર જે લેકો મારે ને આમ ટ્રંગ કરીને મારું અંદરનું સિતારમાંથી મ્યુઝિક નીકળે. તો કોઈને મ્યુઝિક ગમતું હોય એને મ્યુઝિક ગમશે, પહેલું ગમતું હશે. એટલે પહેલાં તો ગમવા માટે એ મિનિએચર રૂપમાં તમારામાં સ્ટાર્ટ થઈ ગયું છે, તો જ તમને ગમે. બીજું, જેટલું એનો ગુણ દેખાય ને એનો પ્રમોદ થાય, appreciation, power of appreciation. So I am just saying pramod right now, not even bhakti. હા, કે આવું કેટલું સરસ છે, આવું મને હોય તો કેવું સારું, એટલું જ ખાલી થાય. આ વાલ આવા મારા હોય તો કેવા સારા, હું એવો મસ્ત નેમીજી જેવો ચોટલો બનાવી દઉં. નોટ પોસિબલ, ઇઝ નોટ ગ્રોઈંગ ઓનલી. ઓલરેડી પહેલાં મહિને વાલ કપાતો, હવે 1.5 મહિના, હવે તો 2 મહિના થવા લાગ્યા છે. એવી રીતે નોટ ગ્રોઈંગ. તારા જેવા હોત તો કેટલું સારું. સો એક તો મને એનો ગમો છે. બીજું, while appreciating this, I will feel તો લાવ પેલી દેખાતી નથી જીમીશા, એના કંઈક ડૉક્ટર બહુ સારા છે, એની પાસે કંઈક હું કરું. કારણ કે મને આના વાલ ગમે તે કોઈ બી હિસાબે આપણે સાલા ખરવા તો નહીં જ જોઈએ. તો ના, હું હવે આવા મહેનત કરવાનું સ્ટાર્ટ કરીશ. She has a good doctor. So ભાઈ તમારું બહુ સારું થયું, તમારું કેવી રીતે થયું આ, એટલે મારો હું ખાલી અપ્રિશિએટ જ કરું, બીજું કાંઈ મેં કર્યું જ નથી. પણ એકચ્યુઅલી અપ્રિસિએશનના પાછળ એન્ક્વાયરી પછી એક્સપેરિમેન્ટેશનથી લઈને હવે મારો 1 મહિનાથી એક વાલ ખર્યો નથી. દવા કેવી અદ્ભુત હશે. પહેલાં પરાગજી લગાડતા હતા, પણ હવે એમને ટાઈમ નથી. હા, આશ્રમ કમિટી પહેલાં તો મારા પગ ઉપર ઘસી આપતા હતા, પેલું હા, આખું કાલું થઈ જાય, ગરમી પકડ. હવે એમને ટાઈમ નથી. નો પ્રોબ્લેમ. આ આખો આશ્રમ મારો દેહ છે, એટલે આખો આશ્રમ મારો દેહ છે, એટલે ક્યાંય બી આશ્રમનું કામ કરતો હોય તો દેહની જ ચમકી કરું. તો એ એક જ ગણાય. પેલું તારું મન ગમતું છે, આમાં તારા આત્માનું કલ્યાણ છે. કારણ કે મારો બોજો લઈ લે તો મને કોઈ વિકલ્પો કરવા પડતા નથી. પાણી કેટલું છે અને આ કેટલું છે, મને વિચાર 20 વર્ષમાં આવ્યો નથી કોઈ, બિકોઝ તમે લોકોએ લઈ લીધું છે. એટલે એનીવેર ઇટ ઇઝ ધ સેમ. એટલે છંડિત આમલો, એટલે પેલું ગઈકાલે ભગવાન માટે હતું, આજે તારા માટે, કે આપની જીત છોડી દેવાની કે મને આ ટાઈપની સેવા જોઈએ, કે એનાથી તમારા વિકલ્પો ન રહે અને આત્મભાવમાં રહી શકો એટલું હું કામ લઉં. સો અગેન રોંગ લેન. સો ઉત્તમ ગુણ અનુરાગથી, એટલે એક તો સ્ટાર્ટ થયું છે. વારંવાર એનું કરું એટલે એના માટે બી મને પ્રેમ વધે છે. એના માટે પ્રેમ વધે છે એટલે ધેટ ઇઝ ઓલ્સો ગુડ સાઇન. પાછું એનું એક્સપેરિમેન્ટેશન, કોપી કરવાના ભાવ મારામાં બી જાગે છે. વેન આઈ અપ્રિશિએટ, આઈ ઓલ્સો વોન્ટ ધેટ. એટલે સમવેર મારા એક્સપેરિમેન્ટેશન થાય. એમ કરતાં મારી એવી શુદ્ધ દશા થાય. એટલે કીધું, લહીએ પ્રાપ્ત કરીએ ઉત્તમ ઠામ એટલે સ્થાન. ઉત્તમ સ્થાન એટલે મોક્ષમાં એવી સિદ્ધ દશા. સ્થિતિ બોલો તો સિદ્ધ દશા, અને સ્થાન બોલો તો સિદ્ધ શિલા. સિદ્ધ દશા કે એટલે સ્થાન, કે પહેલામાં સ્થાન છે એવી રીતે. અને ઉત્તમ નિજ મહિમા વધે. હે સન્મિત્રો, ભગવાનને નથી કહેતા, હે સન્મિત્રો, ઉત્તમ નિજ મહિમા વધે. મારો હું શુદ્ધ સ્વરૂપી આત્મા જ હતો, એટલે કે છું, પણ હું એવો જ હતો પહેલાં બી, પણ કર્મના આવરણો હતા. એટલે મારો મહિમા પ્રગટ નહોતો થતો, મારું અસ્તિત્વ દીપી ઉઠતું નહોતું. એવો જ છું, સિદ્ધ સમાન જ, અનંતનાથ ભગવાન જેવો જ હતો હું. પણ કર્મના આવરણો અને વિભાવોના કારણે એનું મૂળ સ્વરૂપ પ્રગટ્યું નહોતું. તો જેમ જેમ ઉત્તમ પુરુષનો અનુરાગ કરીએ, રાગ, પ્રીતિ, પ્રેમ, તેમ મારા આ કર્મો ક્ષીણ થતા જાય. કર્મ ક્ષીણ થતી જાય એટલે મારું અસ્તિત્વ દીપી ઉઠે, એટલે એનો મહિમા વધે. કાલ ઉઠીને કોઈ કહેશે કે જુઓ કેવલી ભગવાન જઈ રહ્યા છે,
જો તીર્થંકર ભગવાન જઈ રહ્યા છે એટલે હવે જુઓ, ઉત્તમ ગુણ અનુરાગથી હે સન મિત્રો, લઈએ ઉત્તમ ઠામ હે ગુણિયલ મિત્રો. ગુણ વેલડિયા, હે ગુણિયલ મિત્રો, લઈએ ઉત્તમ ઠામ. ઉત્તમ નિજ મહિમા વધે, મારો મહિમા મને વધે. અને એ બી અવસ્થા પ્રાપ્ત થઈ ત્યારે નહીં, અત્યારથી જ. કારણ કે સ્વરૂપની વાત જેમ જેમ સાંભળીએ તેમ તેમ નિજ મહિમા વધે. દીપે ઉત્તમ ઠામ, દીપે એટલે પ્રગટે, એટલે એ શુદ્ધ સ્વરૂપ પ્રગટતું જાય. ગુણો બધા, જે ગુણોનું હું હજી અનુરાગ કરતો હતો, થોડા ટાઈમની અંદર તો એ ગુણો મારામાં જ પ્રગટવા લાગ્યા. સો બ્યુટીફુલ. ઓકે દેન, એટલે આ નિયમ જ છે. મેં પ્રમોદ ભાવના ને બધું જ્યારે સમજાવ્યું હતું, ઇનફેક્ટ 454 વખતે પણ મને લાગે મેં સમજાવ્યું હતું કે આવી રીતે નિયમ જ છે કે જેના ગાના ગાઓ તેવા તમે થાવ. જેનું બહુ રાખો ને, એના જેવી હેરસ્ટાઈલ, એના જેવી ફ્રેન્ચ બિયર્ડ લઈ આવશે, એના જેવી એ આવવાનું જ, શરીરના લેવલ પર, મનના લેવલ પર, આત્માના લેવલ પર. સો આઈ એમ નોટ ગોઈંગ ઇન ડિટેલ. ઉત્તમ નિજ મહિમા વધે, સ્ટાર્ટિંગથી તે ત્યાં સુધી. દીપે ઉત્તમ ધામ, એટલે તમારું આત્મધામમાં ગુનો દીપે પ્રગટે, પરિણમ. ક્લિયર? એન્ડ લાસ્ટ, ઉદક બિંદુ સાયર ભલ્યો હે સન મિત્રો, જીમ હોય અક્ષય અભંગ હે ગુણિયલ મિત્રો. સેટ થઈ જાય પછી તમે આ સાહે લડિયા કરીને આમ બોલે બોલો. જોકે ભક્તિ ઇઝ ભક્તિ, એ આપણે વર્ડ્સને વફાદાર રહે એવી કંઈ જરૂર નથી. એ જ્ઞાનીના આશયને વફાદાર રહેવી જોઈએ ભક્તિ. હવે આજે પ્રસંગ મળ્યો છે તો ક્લિયરલી સમજી લઈએ એવી રીતે. ઉદક બિંદુ, ઉદક એટલે પાણી, પાણીનું બિંદુ, ડ્રોપ ઓફ વોટર. સાયર, સાયર એટલે સી, ઓશન, સાગર. સાગર ભલ્યો, જ્યાં સુધી એ પાણીની બૂંદ સેપરેટ હતી ત્યાં સુધી એ બહુ લઘુ હતું અને સાગર એકદમ વિશાળ હતું. એકચ્યુઅલી સજાતીય છે. બંનેના કોમ્પોઝિશન જે વોટરનું હોય, હાઇડ્રોજન, ઓક્સિજન જે બી હોય, એ બંનેમાં સેમ છે. અહીંયા ડ્રોપ ઓફ વોટરમાં શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન, અને સાગરમાં ચૈતન્ય ઘન. એ શું કેમિસ્ટ્રીના ક્લાસ ચાલે? સો ક્લિયર કે આમ સજાતીય જ છે, પણ જસ્ટ બીકોઝ પેલું હું અહમ પદમાં રહ્યો છે ત્યાં સુધી નાનો છે. એ હું જ્યારે સાગરમાં ભળી જાય છે તો એ સાગર પદમાં આવી જાય છે. આપણો હું જ્યાં સુધી આ દેહ અને આ નેચર ઓફ યોર્સ ને કર્મકૃત વ્યક્તિત્વ અને આ રોલમાં જ્યાં સુધી જોડાયેલો ત્યાં સુધી તું ઉદક બિંદુ કહેવાય. ધ મોમેન્ટ તું જ્યાં છે ત્યાં હુંને સાગરમાં ડૂબાડી દે તો તું એમ જ કહેશે હું શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન સ્વયં જ્યોતિ સુખદામ છું. એટલે યુ અન્ડરસ્ટુડ હાઉ બ્યુટિફુલ હી સેઇંગ. ઉદક બિંદુ સાયર ભલ્યો. સો વેન ધ ડ્રોપ ઓફ વોટર ડિઝોલ્વડ in the ocean, what happens? Akshaya Abhang. Chalo, હવે I'm tired. I want to go back as a drop of water. What is not possible? No, you won't get tired only. Maybe I'm tired and I want to go back. So it's saying કંટાળો આવશે but you can't go back. અહીંયા બે શબ્દ છે, અક્ષય અને અભંગ. સો નાવ યુ દેટ ઓશન અભંગ થઈ ગયું છે, અખંડ થઈ ગયું છે, અક્ષય થઈ ગયું છે, ભલી ગયું છે. ડિઝોલ્વ એટલે બી સે નો ડિઝોલ્વ ઇન ડિવોશન, ડિઝોલ્વ. સો ધીસ ઇઝ એક્ઝેક્ટલી ફ્રોમ યર. ઉદક બિંદુ સાયર ભલ્યો, અને કેવો બની જાય? જેમ હોય શું થાય એનું? અક્ષય, અભંગ, અખંડ બની જાય. આવું વાચક યશ કહે છે. વાચક યશ કહે પ્રભુ ગુણે. આ મુજ શબ્દ મને બહુ ગમ્યો. તિમ મુજ પ્રેમ પસંગ. મારા પ્રેમની આવી સ્થિતિ થઈ છે.
નાવ હિઝ એક્સપિરિયન્સ કે જ્યારે મારો હું પદ અહંકારમાંથી નીકળીને મારો હું જ્યારે પ્રભુમાં ભલી ગયો વિથ ધ હેલ્પ ઓફ ભક્તિ યોગ, ભક્તિ માર્ગ, એન્ડ યુ ઓલ નો ઇટ સો વેલ, રાઈટ? ભક્તિ માર્ગ. સો વિથ ધ હેલ્પ ઓફ ભક્તિ માર્ગ and with the help of Anantnath Bhagwan as my avalamban, what happened? My who, from that udak bindu, it became sagar panu. So tima મુજ પ્રેમ પ્રસંગ, મારો અનંતનાથ ભગવાનની જે રોમેન્ટિક સ્ટોરી છે એની આવી સ્થિતિ થઈ છે. માટે હે સન મિત્રો, હે ગુણિયલ મિત્રો, હે ગુણિયલ સજ્જનો, તમે પણ શ્રી અનંતનાથજીનો પ્રેમ કરો. અનંતજીન શું કરો સાહેલડિયા, વાલા ચોળ મજીઠનો રંગ રે ગુણ વેલડિયા. સાચો રંગ તે ધર્મનો સાહેલડિયા, વાલા બીજો રંગ પતંગ રે ગુણ વેલડિયા. ધર્મ રંગ જીરણ નહીં સાહેલડિયા, વાલા દેહ તે જીરણ થાય રે ગુણ વેલડિયા. સોનું તે વીણસે નહીં સાહેલડિયા, વાલા ઘાટ ગળામણ જાય રે ગુણ વેલડિયા. ત્રાંબુજે રસ વેધિયું સાહેલડિયા, વાલા તે હોય જાચું હેમ રે ગુણ વેલડિયા. ફરી તાંબુ તે નવી હુએ સાહેલડિયા, વાલા એ હવો જગ ગુરુ પ્રેમ રે ગુણ વેલડિયા. ઉત્તમ ગુણ અનુરાગથી સાહેલડિયા, વાલા લહીએ ઉત્તમ ઠામ રે ગુણ વેલડિયા. ઉત્તમ નિજ મહિમા વદે સાહેલડિયા, વાલા દીપે ઉત્તમ ધામ રે ગુણ વેલડિયા. ઉદક બિંદુ સાયર ભલો સાહેલડિયા, વાલા જીમ હોય અક્ષય અભંગ રે ગુણ વેલડિયા. વાચક યશ કહે પ્રભુ ગુણે સાહેલડિયા, તીમ મુજ પ્રેમ પ્રસંગ રે ગુણ વેલડિયા. શ્રી અનંતજીન શું કરો સાહેલડિયા, વાલા ચો